આપણે જોઈશું 12 માસ ભરવા લાયક અથાણું બનાવવાની રીત। તો સૌપ્રથમ આપણું નામ જણાવશો? તળાવ્યા અરુણાબેન। તો આપણે તમે અથાણું કેટલા ટાઈમથી બનાવો છો? 25 વર્ષથી। અને અથાણું બનાવવા માટે કેવી કેરીની પસંદગી કરો છો? રાજાપુરી અથવા દેશી કેરી। કેસર કેરી ના ચાલે? એ સવડ થઈ જાય। અને બજારમાંથી કેરી તમે કટિંગ કરીને લાવો છો કે ઘરે કાપ કટિંગ કરો છો? કટિંગ કરીને લાવ્યા પછી એમાંથી ગોઠલી કાઢી નાખવાની અને ડીટિયા હોય ને એ કાપી નાખવાના। પછી 2-3 પાણીએ ધોઈ નાખવાની એને। ત્યારબાદ પછી હળદર અને મીઠું કેરી પ્રમાણે નાખવાનું। કઈ રીતે મિક્સ કરવાનું? પેલા હળદર ને મીઠું મિક્સ કરીને કાથરોટમાં નાખી દેવાનું। અને કેટલા પ્રમાણમાં હળદર ને મીઠું લેવાનું છે? કેરી પ્રમાણે નાખવાનું। ઓકે। અને આને કેટલો ટાઈમ સુધી રાખી મૂકવાના છે? 2 દિવસ ને 2 રાત રાખવાના ખોખા બોળેલા। હા, પછી સૂકવી દેવાના। ઓકે। અને કઈ રીતે એને પછી ભેળવવા? ખોખા બોળી દીધા છે। બોલ્યા પછી સાંજે અને સવારે આમાં મલાઈ નાખવાના એટલે એકદમ પીળા સરસ થઈ જશે। હા। અને કઈ રીતે સૂકવવાના આને? પછી એને ખાટલા ઉપર સૂકવી દેવાના। ઓકે। અને પંખા નીચે સૂકવવાના કે નહીં, રૂમમાં સૂકવી દેવાના, પંખો નહીં રાખવાનો, બહારના પવને સૂકવવાના। અને આ આથડું કેટલો ટાઈમ સુધી સારું રહેશે? 1 વર્ષ સારું રહે। અને કલર કેવો આવશે એનો? એવો ને એવો લાલ સરસ કલર રહે। ઓકે। અને હવે પછીના વિડીયોમાં તમે જોઈ શકશો અમારી હવે જ બનાવવાની રીત પાર્ટ 2માં। લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ